મારો રસ્તો રોકનાર તું કોણ? હું હીરિયાની દેવી માં મેલડી. અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું. અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા, અને તારે સંતાન સુખ નથી તો હું તને એકના બે દીકરા આપું તો માનજે કે હું મેલડી બોલી હતી. અરે માં, તો તને હું કરણી કરીને પૂછું હો માં. તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે, અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે. ભલે માં, બહુ સારું. અરે મને તો બહાર ચિંતા થાય છે. આ ચોરી કરવા ગયા કે હજી કેમ નહીં આવ્યા હોય? કઈક નો થવાનું તો નહીં થયું હોય ને? અરે હરખી, શું ચિંતા કરે છે? આ આવી ગયો. હાઈસ, આવી ગયા તમે? હા હરખી, હું આજ તને એવી વાત કહીશ ને તો તારું હૈયું હરખથી સળકા જશે હો. અરે એમ? પણ એવી કશી વાત છે, મને જલ્દી કયો ને. અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, હા, ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા એમ? અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ 2 દીકરાનો જન્મ થશે. શું કહો છો તમે? હા. આપણા ઘરે બે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી. અને હરખી, માં મેલડી મને કીધું કે તારા દીકરા 5 વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે, મારા મઢડે એના નામ પડાવજે. હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરશું. ઉઠો જાઓ, આ માલઢોર સારવા નથી જાવ તમારે? હા, જાવું છે. આજે માતાજીના ગરબા સાંભળ્યા ને તે બહુ મોડું ઉઠાણું. હા, હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર સારવા જાઉં. એ આ લ્યો તમારું શિરામણ લ્યો. એ હા. હરખાભાઈ, બહુ જ ખુશીના ખબર છે હો. તમારા ઘરે બે ફૂલ જેવા દીકરાઓનો જન્મ થયો છે. અરે તો તને હું હરખથી આ મારો હીરા જડેલો હાર તને ભેટમાં આપું છું. અરે હરખી, આજકાલ કરતા કરતા 5 વર્ષોના વાણા વીતી ગયા. હા હો, તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવીએ.
પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. દુઃખના તડકામાં સુખની ચાલી છે, પગ પડે પાછા તો રે જ પૂરે આમ છે. દુઃખના તડકામાં સુખની ચાલી છે, પગ પડે પાછા તો રે જ પૂરે આમ છે. કદી ના ડુબાવીએ મોટું આ દુનિયામાં કોઈ નથી. માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. જેને બીડો એનો પાર છે, ઘરમાં બેઠેલા તમારા ભગવાન છે. મળેલા શીશ જેને બીડો એનો પાર છે, ઘરમાં બેઠેલા તમારા ભગવાન છે. વેદ પુરાણે મોટું આ દુનિયામાં કોઈ નથી. માતા પિતાથી મોટું આ જગમાં રે કોઈ નથી. એનો ઘર મુજવા કે મા બાપથી મોટું રે કોઈ નથી. મારા આખા ખાવડિયાની મેલડી, હે મહાભારતની આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના છે. હે મા મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે. જો હું તારો ભેખ રાવણ શોધી બોલું બાપ. મેલડી બોલું હે માં મેલડી, મારી કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડજે માં. માનો છે માં મેલડી બોલે છો. મોટાનું નામ જગમાન પાડજે અને નાનાનું નામ જીવન પાડજે. ભલે માં ભલે. નામને નાંગણીએ દલામીઓ અરે
પાવર આવી જાય મેલડી નહીં મેં કરી બતાવ્યું કેદી ભલા મણા મારી મેલડી કે ઈ તો હાથમાં બાટી ગોળી ભિખારી બનાવે બનાવે મેલડી બનાવે જોજો મારી વસુલી મને એટલો પાવર હો આ દુનિયાની મારી પાસે ગમે ત્યાં લાવી સાહેબ એક ફોન ઉપર ગમે ત્યાં પ્રોગ્રામ કરવા છે મુંબઈ સુધી વ્યા જાય અદાણી જે હોય સાહેબ મારો તમારો અમારો આંખનો મેળ ન હોય અમારું ધર્મ બેઠું છે ને ભાઈ અમારા બાપ દાદાનો વ્યવહાર અમારા ગોખલાની મારી પાસે બેઠું છે ને ઈ એક વખત આવશે હો મેલડી આવશે બાપ સાહેબ ઈ પેલાની બારા નીકળતા હજી બારા નીકળવી ત્યાં જો મેલડી નો પોગી જાય ને પછી તો ભગવાન મેલડી જેવું ધર્મ ન કહેવાય બાપ અને સંજયભાઈ રાવળ મારો કાયમી માટે કહે છે ગમે સ્ટેજ માંથી બોલે છે કે કોઈ પાસે માલ હોય ને તો એને માલનો પાવર હોય રૂપિયાનો પાવર હોય કોઈ ખાખી લુગડું હોય એને ખાખી લુગડાનો પાવર હોય એક એકને વાહે રાજકારણનું કોલખું હોય તો એને એનો પાવર હોય પણ સાહેબ આયમ તો મેલડી વાળા આ દુનિયાની માલિકા અમને અમારી મેલડીનો પાવર છે ભાઈ અમે વસ્તી આવે માતા રોહ હોય કદાય હાથ લુકની હોજ પાણીની કદાય મારી હુઈગી હોય ને પણ અમારો ભગવા ભેખનો દીકરો સાહેબ હાથની માલમાં ડમર ડાક લઈને કાળીગાનો નાચ કરે તો મેલડી જાગે નહીં ને તેથી કા મેલડીમાં ખોટું કરી હોય કા ભલામણા વસ્તીમાં ખોટું કરી હોય બાબા અને કદાચ જોગીનો દીકરો જો અત્યારે કાળીગાનો નાચ કરું હે અને જો આયા મેલડીના ભુવા બેઠા હોય તો મેલડીના ભુવાને મેલડીનો હાકલો ન આવે ને તો એના ભુવા નો ઈ મેલડી તો પારકા ગામના શિવાળા મેલડી આવ્યો હોય બા આ વાત તો તમારી યાદ ભગવતી જન્મ આરંભ હોય જ્યારે મારી માયાળુ
અરે અરે જીવન જગમાલના બાપુ, તમે મને એકલી મેળીને જાતા રહો, પછી મારે જીવીને હું કરવું હે? સંકટ પડે ત્યારે આ પાવો ને વીણા બગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેળવી તરત તમારી મદદે દોડી આવીશ. આલે પાવો માર જગ
સાથ હે મેલડી તું ના છોડજે સાથ હંમેશા મારી તું રેજે સંગાત મેલડી તું ના છોડજે સાથ હંમેશા મારી તું રેજે સંગાત આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર દીવણિયા રે આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર દીવણિયા રે એનો ધારનિયા ધાર થઈ જાવ પારે આવે એના પાપ દેખાવ નો ધારનિયા ધાર થઈ જાવ પારે આવે એના પાપ દેખાવ હે તું રે માતા ને અમે બાળક તારા હે તું રે માતા ને અમે બાળક તારા જીવન જગમાલ છે નામ અમારા તું રે માતા ને અમે બાળક તારા જીવન જગમાલ છે નામ અમારા આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર દીવણિયા રે આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર દીવણિયા રે એ ચિંતા વિઘ્નનો હું નાશ કરું મેલડીના નામે આ જગમાં ફરું ચિંતા વિઘ્નનો હું નાશ કરું મેલડીના નામે આ જગમાં ફરું હે જીવન જગમાં વિનવે માં હે જીવન જગમાં વિનવે માં સુરભર દાયર તે દિવસ હે જીવન જગમાં તો વિનવે માં સુરભર દાયર તે દિવસ એ ભૂલતો નહીં માર જગમાલા રે ભૂલતો નહીં માર દીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી માં નહીં ભૂલું મારી મેલડી માં એ ભૂલતો નહીં માર જગમાલા રે ભૂલતો નહીં માર દીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી માં નહીં ભૂલું મારી મેલડી માં અરે જગમાલ આપણે હવે કોના સહારે જીવશું ભાઈ તો હાલ આપણે છે ને મામાને ગામ વઢવાણ જાતા રહી અરે બેન અમને પગી મામાનું ઘર બતાવો ને તમારા પગી મામાનું પૂછો છો ને અરે તો હું જ તમારી મામી છું અને જો એ ઓલું સામે રહ્યું ને ઈ તમારા મામાનું ઘર છે તમે તમારે ઘરે જાઓ હું થોડીક વારમાં આવું છું પણ જોજો હો સોનેરી હુકાને અડતા નહીં ને ગાદી ઉપર બેસતા નહીં બે જણા બહુ સારું લ્યો જાઓ જોઈ ભલે મામી ભાઈ જીવન આ મામીએ આપણને ના પાડી ને એટલે મારે તો ગાડીમાંથી બેહવું છે ને હોકોય પીવો છે હો હું આ ગામનો પગી છું અને છતાં મારી ગાદી ઉપર તમે બેઠા સોનેરી હોકો પણ પીધો તો કોણ છો તમે? નીકળો મારી ઘરની બહાર. અને જો તમારે હોકો પીવાનો શોખ હોય તો ગારાની ચલમ કરીને પી લેજો. નીકળો મારી ઘરની બહાર. એમને
તો હવે તમે જોઈ લેજો તમારો આ સોનેરી હુકો તો હું જરૂર ને જરૂર પીશ. અરે બહુ મોટા પીવા વાળા જોયા. હાલતા થાવ, હાલતા નીકળો, ઘરની બહાર નીકળી જાઓ. અરે હું તમને કહું છું આ આપણા બે ભાણિયા આવ્યા હતા તે ક્યાં ગયા બે? અરે કોણ? આપણા ભાણિયા. બે છોકરા આવ્યા હતા તે તેને તો મેં કાઢી મૂક્યા. કાઢી મૂક્યા? અરે અરે અરે, આ તો હું કર્યું? ઈ બે બિચારા તો આપણા ભાણિયા હતા, મેં જ સીધાડ્યું તું ઘર. અરે હા, તો મારી બહુ મોટી ભૂલ થઈ. એ બિચારા ક્યાં ગયા હશે? ભાઈ જીવન, આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને આપણને જાકારો દીધો. મામા ઉઠીને આવું કરે, આપણને ગારાની સલમ પીવાનું કે આપણું આવું અપમાન. જીવન, તું આયા જ ઉભો રહે. હું હમણાં ને હમણાં સોનેરી હોકાની ચોરી કરતો આવું. સોરીઓ કરવા હાલો તારો સગમાલ, સોરીઓ કરવા હાલો તારો સગમાલ. મેલડી તારી ભેરો મારા સગમાલ, મેલડી દેવો ભેરો મારા સગમાલ. અરે સદમાલ, આ તો સોનેરી હોકો છે, સોનાનો. આપણે વેચી દઈને તો એનું ઘણું ધન આવશે ને આપણે મોટા માણા